હેલો મિત્રો, કેમ છો? આઈ હોપ કે તમે મજામાં છો. તો આપણા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આવીએ છીએ નવાબંદર. તો બોટિંગ થોડું ઘણું બતાવી દઈએ, બોટને વાળને છે બરાબર, કઈ રીતે બધું નવું તૈયાર થાય છે, મટીરિયલ ને બધું અહીંયા જ હોય છે. કઈ રીતે ઉપરથી એનો નજારો તમને બતાવું છું, બોટનો કઈ રીતે તૈયાર થાય છે, કઈ રીતે બધું એમાં માલ વાપરે છે, પછી જે કોલ્ડ રૂમ છે એની કઈ રીતે નવા ખાના તૈયાર થાય છે બરાબર. પછી જે બોટનો પંખો છે, જે મેં નથી માહિતી આપી ને એવી તમને માહિતી આખેલા આપવાનો પ્રયત્ન કરીશું બરાબર. તો એના માટે સ્પેશિયલી આપણે વ્લોગ લઈને આવી ગયા છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ છે વિડીયોની અંતમાં. હા યસ, પણ હલતોય નથી એવો છે. કેમ છે, હલે જ કે? કેમ કે હું બોટમાં હતો ત્યારે તો કંઈ બતાવવાનો ટાઈમ નહોતો રહ્યો. ત્યારે આ બહુ બટાઈ ગયો છે. યોગેશ હલાવે પણ હલતોય નથી. આના થકી જ હોય મિત્રો બોટ હાલે. જો આ કાંઈ બંધ પડ્યો હોય એટલે આપણે દરિયામાં રખડી જઈએ. એટલે મેન આ પંખો છે. આ ટાઈપનું આવે બધું. અંદરનો નજારો તમને થોડો ઘણો બધો બતાવી દઉં. તો જો આ ટાઈપની આવે બોટ બરાબર. હવે આ છે ટેરિંગ છે બરાબર. ટેરિંગ સાથે જોઈન્ટ હોય, પાણી કાપતું જાય એમ જેમ બોટ વર્તી જાય એની પૈસે લાવે ટેરિંગ ટાઈપ. હાલો તમને બીજું બધું બતાવીએ. આ બોટ આખી ફરેલી રિપેર કરવામાં આવે છે, કેમ કે આ બધા જો નવા લાકડાને બધું આવી ગયું. કામગીરી અત્યારે ઓલમોસ્ટ બધી શરૂ થઈ ગઈ, કેમ કે બહુ જૂનું થઈ ગયું છે. એટલે ફાઈબરથી ટાઈપથી નવું બનાવે લાકડાનું આ બધું છે. આ બધું કટિંગ કરેલું જ છે બધું જોઈન્ટ ઉપરથી. તો તમને બધું બતાવ્યું કઈ રીતે કટિંગ કરે છે, કઈ રીતે જોઈન્ટ કરે છે બરાબર. અને બોટનો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને જો બેલ આઇકનને પ્રેસ ન કર્યું હોય તો એને પ્રેસ કરી દેજો, જેથી અમારા નવા કોઈ વિડીયો આવશે તો તમારા સુધી પહેલાં પૂગી જશે. ને વિડીયો પૂરો જોજો. વિડીયો તમને ખૂબ જોવાની મજા આવશે. ને હમણાં ટૂંક સમયમાં બીજો વિડીયો આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. મળીએ છે નવા વ્લોગ સાથે, કંઈક નવા અંદાજ સાથે. જય હિન્દ, જય ભારત. લાઈક કરી મૂકજો મિત્રો.